જુગા ભાઈ ઓલી એક્ટિંગ મારો તો એલા ભાઈની અહીં મારો દીકરો કે માથે થી પાઠા એટલે તમારો વારો આવી ગયો એટલે યાર વારો આપણે બગડે નહીં ને બહુ વાર નો લાગે ને એટલે જે નથી આવડતું એને બહુ નથી જતા મોટરસાઇકલ યાર માણને દઈ હું કામ હાલે આમ કરતો તું મને ખબર હી ન્યા હા હા હાલો રોલિંગ કેમેરા એક્શન એ વે ભાઈ અમે તો આવી આ ડ્રાઈવર ના ગાડી વાળા કઈ ગાડી વાળા કહી દે ને મોટર વાળો કહી દે તો હાલે ગાડી વાળા કીજે અમે તો આવી મોટર વાળો કઈ નથી આવડતું મોટર આવડી ગયો અને જો ઈ કાતે જોયું જ નથી તે જો આમ કર્યું તું હું જ તને શીખવાડું કેમ કે મને તારી મને ખબર છે આમાં કોણ આમ બેઠો તો અને આમ તો તે જોયું જ નતું આટલું કર્યું તું એ પણ અમે તો આવી પણ આ ડ્રાઈવર ને અણમણ ને લઈ લો ઈ નહીં આવે તારી તને નથી ખબર ઈકો આવે ઈકો જવા દે ઈકો જવા દે હાલો એક્શન એ વે ભાઈ અમે તો આવી આ ગાડી વાળા ને અનવર ને લઈ લો ઈ નહીં આવી એકવાર પાછું ઊભા થઈ જાય યો હા ભાઈઓ તો મને પૂછને તું આ બે જશે હરકી રોલિંગ કેમેરા એક્શન એ વે ભાઈ અમે તો આવી આ ગાડી વાળા ને અનવર ને લઈ લો ઈ નહીં આવી આમ બેજો આ તેમ આવું પીરું ને આમાં કેટલી માથા